તો હેલો ગાઈસ, આજે આપણે કરીશું આના ઉપર બે ગ્લાસ પેઇન્ટિંગ. પહેલા તો આપણા પહેલો ક્લાસ હોય એના ઉપર આખા બ્લેક કલર કરી દેવાનું અને એની સાઈડમાં બ્લુ કરી દેવાના પાતળી બાજુ, અને બીજો ગ્લાસ હોય એની પાતળી બાજુમાં પર્પલ કલર, ડાર્ક પર્પલ, અને પછી એને આવી રીતે કાપી દે અને સાઈડમાં વધારાનો ભાગ હોય એ પણ કાપી દેવાનો. તો હું કાપી દઉં. પેલું તો મેં કાપી દીધું છે. ચલો જલ્દી હું કાપી દઉં. કપાઈ ગયું હોય તો આવું કરી દેવાનું. જો મેં બી પર્પલ કર્યું જ, વિડીયો શેર કરી દીધી. પછી આમ પમ્પકિન દોરી દેવાનું અને એની વ્હાઈટ કલરથી આંખો અને નાક બનાવી દેવાનું. પછી આ સાઈડ કલરમાં બ્લેક એપ્લિક કરવાનું અને પછી ચીકણી કલરથી એના ઉપર જેમ કે આવો પાતળો બ્રશ હોય એનાથી આમ કરે, આંગળીઓથી આમાં દેવાનું. અને નીચે દોરાય તો વેસ્ટ કપડું લઈને બેસવાનું આટલું. અને હવે લઈને આવીએ ફેવિકોલ. ચલો તમે પણ મારો જોડ. તો ગાઈસ, હું અમારા ખાનું છે ત્યાંથી આ ફેવિકોલ લઈ લઉં હું મારું. અને ગાઈસ, આ જો પહેલાં પણ મેં એક બાસ્કેટ બનાવી હતી કપની જ. જો કેટલી મસ્ત બને છે નહીં? તો ચલો આપણે ફેવિકોલ ત્યાં જઈએ. છુક કરતા તો જો ગાઈસ, આપણે મારું ફેવિકોલ લાવી દીધું છે ડોમ્સનું. અને હવે અને આ ભાગ હોય ને લાવવું પડશે. પોતાથી વાપર્યું નથી. તો ગાઈસ, હું તમને મળું આવી રીતે ચિપકાઈને. ત્યાં સુધી ટાટા. તો ગાઈસ, આ મેં ચોંટા દીધું અને એક બીજો ગ્લાસ લઈને આવો. ચલો. તો ગાઈસ, તમે આ ગ્લાસ લઈને આવી ગયા હોય તો આને બ્લેક કલરથી પેન્ટ કરી દો. તો ગાઈસ, હવે આપણે જોઈશું બીજા બ્લોગમાં. ત્યાં સુધી ટાટા.